ફ્રેન્ડ, હું છું જેનિશા રંગવાલા. આજે આપણે બનાવશું કઢી ચણા. કઢી ચણામાં છાશ, ચણાનો લોટ અને સિંગદાણાનો ભૂક્કો અને ટમેટા અને ડુંગળી, આ બધી સામગ્રી મેં લઈ લીધી છે. હવે આપણે ચાલુ કરશું. હાલો, હવે આપણે ગેસ સળગાવશું. પહેલા આ ગેસ ચાલુ થઈ ગયો. પહેલા આપણે વઘારશું ચણા. પહેલા ચણા વઘારશું, પછી ચણા વઘારી પછી આપણે કઢી બનાવશું. આમાં મેં 2 પાવડી તેલ નાખ્યું છે, કેમ કે કઢીમાં થોડુંક તેલ નાખવું પડે એટલે. આ ટમેટા અને ડુંગળી, 1 ડુંગળી નાખી છે અને 2 ટમેટા એ મેં સુધાર લીધા છે. હવે આપણે પહેલા નાખશું ગરમ મસાલો. આ 1 ચમચી ગરમ મસાલો નાખ્યો. એક ચમચી હળદર નાખી. 1 ચમચી ધાણા જીરું. અને આ 1 ચમચી મરચું નાખ્યું છે લાલ. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખશું. હવે આપણે વઘારશું. આ મેં જીરું નાખ્યું. હવે આપણે ગેસ ધીમો કરી નાખીશું. તેલ વધારે થઈ ગયું. હવે આપણે ડુંગળી ને ટમેટા થોડી વાર ચડવા દેશું. હવે આપણે આ ટમેટા અને ડુંગળી ચડી ગયા. હવે આપણે આ ચણા નાખી દઈશું. આ 250 ગ્રામ મેં ચણા લીધા છે. આપણે મિક્સ કરી નાખશું. હવે થોડી વાર ધીમો ગેસ કરીને આપણે ઢાંકી દઈશું થોડી વાર. ત્યાં સુધી આપણે આ કઢી
બનાવી લેવું. એક ડોયો છાશ અંદર હું નાખી દઈશ જેથી ચણા બળે નહીં. હવે આપણે આ કઢીમાં લોટ નાખી દઈશું. આ મેં નાનકડો એક બાઉલ લોટ લીધો છે. આની કઢી જાડી જ રાખવાની હોય એટલે નાખી દઉં અંદર. હાથેથી ડોઈ નાખશું, ગાંઠા ન રહી જાય. હવે અંદર સિંગદાણાનો ભૂકો નાખી દઈશ. આ સિંગદાણાનો ભૂકો નાનકડી એક વાટકી જેટલો છે. એને આપણે મિક્સ કરી દેવું અંદર. હવે આપણે કઢી વઘારશું. ચણા આપણે ઉતાર લેશું હવે. અને આ નાનકડી તપેલી મૂકી છે, આમાં વઘારશું આપણે. એમાં હું 1.5 પાવડી તેલ નાખીશ. આ 1.5 પાવડી તેલ નાખી દીધું. હવે અંદર આ જીરું નાખ્યું ને આ મેથીના દાણા થોડી ધીમો ગેસ કરી નાખીશ. આ મેં મરચા નાખ્યા, 5 મરચા લીધા હતા. હવે કઢી આ 2 ડોયા નાખી છે. આ વઘાર થઈ ગયો. હવે આપણે આમાં નાખી દઈશું.
આપણે ચણામાં નાખી દઈશું. હવે આપણે આ ગરમ મૂકી દેવું. હવે આ છાશ બધી છે એ અંદર નાખી દઈશું આપણે ચણાવાળી. હવે ફૂલ ગેસ કરી નાખશું. થોડી વાર આપણે એમાં રહેવા દઈશું. બસ ચાલો હાલો, હવે આપણા કઢી ચણા તૈયાર થઈ ગયા છે. અસલ મસ્ત મજાના બની ગયા છે. સુગંધ મસ્ત આવે છે અને અસલ ઘાટી. આની કઢી ઘાટી જ રાખવાની હોય એટલે ઘાટી થઈ જ ગઈ છે કઢી અસલ. હવે આપણે ઉતારશું નીચે એટલે થોડી વાર ઠરશે ને એટલે ઘાટી થઈ જાય મસ્ત મજાની. ના આપણા કહેવાય કઢી ચણા. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારા વિડીયોને જરૂર જાજો ને જાજો શેર કરજો. ધન્યવાદ.